गुड मॉर्निंग स्टूडेंट्स, विषय गुजराती, पाठ 7, एक छलांगे दरियो कूदो। एमा आपणे पेज नंबर 112 पर जोईशुं। एमा आपी छे कि चालो गाईए गीत ऋतुए लंका तारी सड़गे गई, ए तमारे घरे गावानुं छे। पछी आप्युं छे रमो छोटा हनुमान, तो आ फकरो तमारे वाँचवानो छे अने वाँचीने एना आधारे तमारे रमत रमवानी छे। हवे जोईए के नीचे बे बे शब्द आप्या छे, आ बन्ने शब्द पैकी एकनो उपयोग करी पहेला एक वाक्य बनावो, त्यारबाद बन्ने शब्दनो उपयोग करी एक वाक्य बनावो। एटले के अहींया आपणे पहेला अर्थ समजीने वाक्य बनावानुं हतुं, हवे शुं करवानुं छे के अहींया बे बे शब्द आप्या छे एना आधारे पहेला एक शब्दनું વાક્ય બનાવવાનું છે અને પછી ત્યારબાદ બંને શબ્દો ભેગા કરીને વાક્ય બનાવવાનું છે। તો જોઈએ, અહીંયા ઉદાહરણ તરીકે આપ્યું છે કે નંદી અને ઊંડી આ બે શબ્દો છે, તો એનું વાક્ય બનાવ્યું છે કે અમે નંદીમાં નાહ્યા, એટલે કે એક શબ્દનું એક વાક્ય બન્યું અને બીજા શબ્દનું અમે ઊંડી નંદીમાં નાહ્યા એટલે કે બીજા શબ્દનું એક વાક્ય બન્યું। એમ કરીને બંને શબ્દો ભેગા કરીને એક વાક્ય બનાવ્યું છે કે અમે નંદીમાં નાહ્યા અને ઊંડી નદીમાં નાહ્યા। આવી જ રીતે બે બે શબ્દોનું એક પહેલાં એક વાક્ય, એક શબ્દનું એક વાક્ય બનાવવાનું છે, પછી બંને શબ્દો ભેગા કરીને એક વાક્ય બનાવવાનું છે। તો જોઈએ પહેલું વાક્ય, તળાવ ઊંડું, તો અહીં આપ્યું છે તળાવમાં કમળ ખીલ્યા હતા અને ઊંડા તળાવમાં કમળ ખીલ્યા હતા। એવી જ રીતે બીજું વાક્ય છે કે દરિયો ઊંડો, તો દરિયો હિલોડા લેતો, દરિયો અને ઊંડો એટલે કે દરિયો હિલોડા લેતો હતો અને વિશાળ દરિયો હિલોડા લેતો હતો। ત્રીજું જોઈએ કે કૂદકા અને ઊંચા, તો પહેલું વાક્ય જોઈએ કે વાંદરો કૂદકા મારતો હતો અને બીજું વાક્ય વાંદરો ઊંચા કૂદકા મારતો હતો। આમ બંને શબ્દોને ભેગા કરીને એક વાક્ય બનાવે છે। એવી જ રીતે ચોથું જોઈએ, જંગલ ગાંઠ, જંગલ અને ગાંઠ, એક જંગલ હતું, આ ગાંઠ જંગલમાં અનેક પ્રાણીઓ રહેતા હતા। પાંચમું, લાંબો અને ખૂબ, તો ટીનાએ પ્રાણી સંગ્રહાલયમાં મોટો અગજર જોયો અને અગજર ખૂબ લાંબો હતો। એવી રીતે છઠ્ઠું જોઈએ કે દૂર અને તો પહાડ ઉપર એક મંદિર આવેલું છે અને મંદિર થોડે દૂર અને નાનકડું છે। સાત જોઈએ કે છત્રી અને ધોધમાર, તો કે ધોધમાર વરસાદ આવતો હતો અને માયાની છત્રી કાગડો બની જતી હતી। એ એવા જ શબ્દ તમારે બીજા પણ બનાવીને જાતે લખવાના રહેશે। હવે અહીંયા આપણને એક ચિત્ર દેખાય છે, એમાં એક બાગ છે, એ બાગનું નામ શું છે, અશોક વાટિકા બાગ, એ જે લંકામાં છે, ત્યાં ઝાડની નીચે સીતાજી રામને વિયોગમાં બેઠી છે અને હનુમાનજી એને પ્રણામ કરે છે અને વીટી દ્વારા હનુમાનજી એને ઓળખ આપે છે કે હું રામનો દૂત છું। તો જોઈએ અહીંયા સરસ મજાનું એક ગીત આપ્યું છે, એ હું ગીત ગાઉં છું, તો તમારે પણ પછી ગાવાનું રહેશે। હનુમાનજી દેજો સંદેશ મારા રામને, હનુમાનજી દેજો સંદેશ મારા રામને, આટલું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશ મારા રામને, અશોક વનમાં ઝૂરી રહે છો, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને, હનુમાનજી આટલો સંદેશો મારા રામને, અશોક વનમાં ચૂરી રહી છું, રામના વિયોગની વેદના સહું છું, વહેલા મોકલજો મારા રામને, હનુમાનજી અટલો સંદેશો મારા રામને, લંકાની નગરી તો સોને મળેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને, હનુમાનજી અટલો સંદેશો મારા રામને, લંકાની નગરી તો સોને મળેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી, એવું કહેજો મારા રામને, હનુમાનજી કહેજો સંદેશો મારા રામને, લંકાની નગરીનો રાજા
છે, દોષ એના મસ્તક ને વિષ એના હાથ છે, જે તાવી દેજો મારા રામ ને હનુમાનજી કેજો સંદેશો મારા રામ ને. લંકાની નગરીનો રાજા રાવણ છે, દોષ એના મસ્તક ને વિષ એના હાથ છે, ચેતાવી દેજો મારા રામ ને હનુમાનજી કહેજો સંદેશ મારા રામ ને. તો આ ગીત તમને ખૂબ જ ગમ્યું હશે તો તમારે પણ ઘરે ગાવાનું છે. તો જોઈએ આ ગીતની સમજૂતી શું કહેવા માંગે છે કે હનુમાનજી દેજો સંદેશો મારા રામ ને, એટલે કે સીતાજી હનુમાનને કહે છે કે હનુમાન આ મારો સંદેશો જે તમારા રામને જઈને કહેજો, કે આટલું કહેજો મારા રામને, એટલે કે આટલું જ કહેજો મારા કે મારા રામને, એટલે કે હનુમાનજી આટલું જ કહેજો મારા રામને. એમ તો કે સીતાએ સંદેશો મોકલ્યો છે કે અશોકવનમાં ઝૂરી રહી છું, એટલે કે અશોકવનમાં હું ખૂબ જ ચિંતા વ્યાકુળ થઈને બેસી છું, કે રામના વિયોગની વેદના સહું છું, એટલે કે રામની હું વેદના, એટલે કે એની યાદમાં હું એની વેદના સહન કરું છું, એટલે કે વહેલા મોકલજો મારા રામને, એટલે કે મેં હું તમારી યાદમાં ને યાદમાં તઈ ઝૂરીને બેસ ચિંતા આતુરતાથી બેસી રહી છું, અને તમારી યાદોને હું સહ વિયોગની યાદના વેદનાથી હું સહન કરું છું. તો મને વહેલા મારા મોકલજો મારા રામને, એટલે કે રામને તમે વહેલા મોકલજો. હનુમાનજી કહેજો સંદેશ, હનુમાનજી આટલું કહેજો મારા રામને, એટલે કે હનુમાનજી આટલું જ કહેજો મારા રામને. લંકાની નગરી તો સોને મળેલી, એટલે આ લંકાની નગરી છે સોનાથી મળેલી છે, અને રાક્ષસોની ભૂમિ છે દગા ફરેલી, એટલે કે અહીંયા રાક્ષસોની જે ભૂમિ છે ધરતી છે એ દગાથી ફરેલી છે, એવું કહેજો મારા રામને, એટલે કે એવું કહેજો કે લંકાની નગરી છે સોને મળેલી છે, પણ ત્યાંના લોકો ત્યાં રહે છે, ત્યાં ભૂમિ પર જે લોકો વસવાટ કરે છે એ કેવા છે, દગા ફરેલા છે, રાક્ષસો જેવા છે, એટલે કે એવું કહેજો મારા રામને કે ત્યાંના વ્યક્તિ આવા છે, એટલે કે આટલું જ કહેજો મારા રામને, હનુમાનજી આટલું જ કહેજો મારા રામ. લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તક ને 20 એના હાથ છે, એટલે કે લંકાનો રાજા છે એ રાવણ છે, લંકા નગરીનો જે રાજા છે એ કોણ છે, રાવણ છે, એના 10 મસ્તક છે અને એના 20 હાથ છે, એટલે કે ચેતાવી દેજો મારા રામને, એટલે કે એને કહી દેજો એનાથી જીતી ચેતાવી દેજો, એટલે કે એના ચેતાવી દેજો મારા રામને, એટલે કે એને મારા રામને કહી દેજો કે ત્યાંનો જે લંકા નગરીનો રાજા રાવણ છે એને 10 મસ્તક છે અને 20 હાથ છે, આટલું જ કહેજો મારા રામને. આમ કહીને સીતાજી હનુમાનજીને સંદેશો મોકલાવે છે. તો જોઈએ ગીતમાં આવતા શબ્દો નીચેના કોષ્ટકમાં લખો. ત્યાં આપ્યું છે માણસનું નામ, પછી સ્થળ અને ક્રિયા. તો જોઈએ માણસનું નામ તો સીતા, અને સીતા ક્યાં છે તો અશોકવનમાં છે, અને ક્રિયા કઈ કરે છે તો કે રામ વિયોગની વેદના સહે છે, એટલે કે રામને યાદ કરે છે. બીજું જોઈએ સીતા, એ પણ સ્થળ ક્યાં છે, અશોકવનમાં, તો શું કહે, એ કઈ ક્રિયા કરે છે કે રામને વહેલા મોકલવાનો સંદેશો કહે છે. પછી આવે છે માણસનું નામ રાવણ, રાવણ કોણ છે તો કે લંકા નગરીનો છે, અને એની ક્રિયા રાવણ ક્રિયા કઈ કરે છે કે દગા ફરેલી રાક્ષસોની ભૂમિ છે. લંકા નગરીમાં કેવા વ્યક્તિઓ રહે છે કે દગા ફરેલા રાક્ષસો જેવા વ્યક્તિ રહે છે. તો નીચે આપણે કોષ્ટકની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો અહીંયા આપણે પ્રશ્ન એક લખ્યો છે કે રામને સંદેશો કોણ આપશે, તો રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, સીતા ક્યાં છે, તો સીતા અશોકવનમાં છે. ત્રીજું, સીતા શું સહન કરી રહ્યા છે, તો સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. ચોથું, લંકાનો રાજા કોણ છે, તો લંકાનો રાજા રાવણ છે. પાંચ, રામના વિયોગમાં કોણ દુઃખી છે, તો રામના વિયોગમાં સીતા દુઃખી છે. હવે ગૃહ કાર્ય, તમારા ગામમાં રામ લક્ષ્મણ સીતા હનુમાન વગેરે ગીતો ગવાતા હશે, તો તમારા ઘરમાં કે પાડોશમાં રહેતા વડીલો પાસે એક ગીતથી 5-6 લીટી લખી લો, અને આ ગીત એક ભજનની વર્ગમાં રજૂઆત કરો. એ તમારે તમારી ગુજરાતી નોટબુકમાં લખવાનું રહેશે. 115 આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. થેન્ક યુ.